નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌની યુટ્યુબ ચેનલ ત્રવાડી લેક્ચર સિરીઝમાં આપનું સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે ક્રેમર મેથડથી આપણે એક એક્ઝામ્પલ છે એ આપણે સોલ્વ કરશું. આ આપણી વેલ્યુ છે 2x + 5y = 9, 3x - y = 5. આની અંદરથી આપણે x અને y ની વેલ્યુ છે એ આપણે સિમ્પલ ફાઇન્ડ કરવાની છે. તો પહેલા તો આપણે સિમ્પલ ડિટર્મિનન્ટ ફાઇન્ડ કરશું. સિમ્પલ ડિટર્મિનન્ટ જ્યારે ફાઇન્ડ કરો ત્યારે જે બરાબર પછીની જે વેલ્યુ આપી છે 9 અને 5 તે નહીં આવે. એટલે એની બરાબરની તમારી જે લેફ્ટ સાઈડની જે વેલ્યુ છે 2, 3 અને 5 અને અહીં આપ્યો છે -y એટલે એ તમારો કેવાશે -1. આટલી વેલ્યુ આવશે. આનો સામસામો ચોકડી ગુણાકાર 2 ગુણ્યા -1 માઇનસ 5 ગુણ્યા 3, 2 ગુણ્યા -1 એટલે -2 અને 5 તેરી 15. તો આનો આન્સર તમારે આવશે +17. સામસામો ચોકડી ગુણાકાર કર્યા પછી આ તમારે સિમ્પલ ડિટર્મિનન્ટ છે એ આપણે મળી ગયો. સેમ એઝ ઇટ ઇઝ સેકન્ડ સ્ટેપ આપણું થશે કે ડી ઓફ x એટલે ડિટર્મિનન્ટ ઓફ x ફાઇન્ડ કરવાનો. તો એના માટે જે તમને રકમ આપેલી હોય x ની વેલ્યુ 2x અને 3x એ નીકળી જશે અને એના બદલે જે 9 અને 5 એ તમારે અહીંયા આ સાઈડ લખી નાખવાના. 9, 5 અને 5 અને -1. સામસામો ચોકડી ગુણાકાર 9 એકા 9 એટલે -9 અને 5 5 25. એટલે ઈ તમારો આન્સર આવશે -34. એટલે ડી ઓફ x આપણે મળ્યો -34. સેમ એઝ ઇટ ઇઝ ત્રીજામાં ડી ઓફ y. ડી ઓફ y તમે ફાઇન્ડ કરો. રકમની અંદર જે 5y અને -y આપ્યો છે એ નીકળી જશે અને એની જગ્યાએ 9 અને 5 આવી જશે. એટલે x ની વેલ્યુ તમારી એઝ ઇટ ઇઝ હશે 2x અને 3x એટલે 2 અને 3, 9 અને 5, 5 દુ 10 અને 9 તેરી 27. એટલે આન્સર આવશે તમારો -17. આ તમને ત્રણ વસ્તુ મળી જાય. ડિટર્મિનન્ટ ઓફ x, ડિટર્મિનન્ટ ઓફ y. પછી તમારે સિમ્પલ હવે x અને y ની વેલ્યુ તમારે ફાઇન્ડ કરવી છે, બરોબર. તો અહીંયા લઈએ આપણે x બરાબર ડિટર્મિનન્ટ ઓફ x ભાગ્યા d. હવે ડિટર્મિનન્ટ ઓફ x આપણે મળ્યો છે -34. -34 ભાગ્યા સિમ્પલ ડિટર્મિનન્ટ આવે છે આપણો 17. આનો તમે ભાગાકાર કરશો એટલે આન્સર આવશે તમારો -2. સેમ એઝ ઇટ ઇઝ ડિટર્મિનન્ટ ઓફ y એટલે કે સિમ્પલ y ની વેલ્યુ તમારે ફાઇન્ડ કરવી હોય તો ડિટર્મિનન્ટ ઓફ y ભાગ્યા d. એટલે ડિટર્મિનન્ટ ઓફ y આપણે આપ્યો છે -17 અને સિમ્પલ d આપ્યો છે આપણે અહીંયા 17. એટલે એને ભાગ્યા આપણે કરશું એટલે આન્સર આવશે તમારો -1. આ આપણી x ની વેલ્યુ અને આ આપણી y ની વેલ્યુ છે એ તમને મળી ગઈ છે. આ રીતના ક્રેમર મેથડની અંદર જ્યારે x અને y તમને ફાઇન્ડ કરવાનો કીધો હોય તો આ રીતના દાખલો ગણવાનો થશે. જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો. ચેનલ પર ન હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તમને ક્વેરી, ક્વેશ્ચન્સ કે કંઈ ડાઉટ્સ હોય તો કોમેન્ટ બોક્સમાં અમને જણાવી શકો. થેન્ક યુ. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.